गुड मॉर्निंग टू ऑल ऑफ यू एंड वेलकम टू ओरेकल करियर एकेडमी। आज है विद्यार्थी मित्रों 14 ऑगस्ट 2021 ना जो करंट अफेर्स प्रश्नों बने ते बधा प्रश्नों की माहिती अपने वीडियो नी अंदर मेळवीशुं अने साथे साथे दरेक प्रश्न रिलेटेड जो डिटेल हशे आवनारी परीक्षाओं में पूछावा लायक तो तेना विषय की विस्तृत माहिती मेळवीशुं। विद्यार्थी मित्रों आज आप करंट अफेर्स की साथ आवनारी जे तलाटी अने बिन सचिवालय की परीक्षा है तेमा 100% पूछाई सके तेवा बंधारणना 25 प्रश्नों की माहिती अपने मेळवीशुं। विद्यार्थी मित्रों आज आ करंट अफेर्स लेट मुकवामां आवी रह्युं छे केम के लाइट नहोतुं अने जे पण इन्वर्टरना कनेक्शन छे ते करावाना बाकी हता जेना कारणे आजनो करंट अफेर्स तमारा सुधी लेट पहोंची रह्युं छे ते बदल हुं माफी मांगुं छुं। विद्यार्थी मित्रों आजनो वीडियो स्किप कर्या वगर तमारे जोवानो छे, स्किप कर्या वगर केम के बंधारणना जे प्रश्नो छे ते अति महत्वना छे आवनारी परीक्षाओ माटे। अने विद्यार्थी मित्रों हाल में जे चार परीक्षाओ जे अत्यारे हाल में जीपीएससी द्वारा लेवाई छे जेनी अंदर ओरेकल करियर एकेडमी ना 56 प्रश्नों आ चार परीक्षानी अंदर करंट अफेर्स अने जीके माथी पूछाया छे। तो आजे आपणे प्रथम प्रश्न तरफ जोईए छीए तो आजना करंट अफेर्स नो प्रथम प्रश्न छे के भारत देशनी अहींया शब्द याद राखजो विद्यार्थी मित्रों प्रथम क्रूज मिसाइल छे जेनुं नाम शुं छे विद्यार्थी मित्रों तो निर्भय। आ निर्भय मिसाइल नुं सफलतापूर्वक परीक्षण कोना द्वारा करवामां आव्युं छे आ प्रश्न परीक्षानी अंदर पूछाय विद्यार्थी मित्रों तो आ परीक्षण करवामां आव्युं छे डीआरडीओ द्वारा। कोना द्वारा? डीआरडीओ द्वारा। तो डीआरडीओ द्वारा ओरिस्साना चांदीपुरमां मध्यम रेन्जवाळी निर्भय मिसाइलनुं सफलतापूर्वक परीक्षण करवामां आव्युं छे। निर्भय मिसाइल भारत देशनी पहेली स्वदेशी क्रूज मिसाइल छे। हवे अहींया जो वात थई रही छे डीआरडीओनी तो डीआरडीओ एटले के डिफेन्स रिसर्च डेवलपमेंट ऑर्गेनाइजेशन अध्यक्ष कोण छे हालना तो जी सतीश रेड्डी छे। अहींया विद्यार्थी मित्रों डीआरडीओ नी जो वात थई रही होय तो 2021 ना वर्ष नी अंदर अहींया त्रण महत्वनी जे शोधखोळ करवामां आवेली छे डीआरडीओ द्वारा तो तेना विशेना प्रश्नो आपणे जोई लईए। परीक्षानी अंदर 6% पूछाय मित्रों तो अहींया आकाश मिसाइल छे अने नवी जनरेशन न्यू जनरेशन आकाश मिसाइल नू सफलतापूर्वक परीक्षण कोणे कर्युं हतुं तो डीआरडीओ। कोणे? डीआरडीओ द्वारा। कोरोना वायरसना उपचार माटे 2DG नामनी दवा कोणे विकसित करी छे तो डीआरडीओए। अने एक्सरेमां कोरोना वायरसनी बीमारीने शोधवा माटे आत्मन आर्टिफिशियल इंटेलिजेंस टेक्निक कोणे विकसित करी छे तो ते पण डीआरडीओ। तो डीआरडीओ आपणा भारत देशनी महत्वनी संस्था छे અને જે પણ મિસાઇલો વિકસિત કરવામાં આવે છે સબમરીન બનાવવામાં આવે છે તે કોના દ્વારા? તો ડીઆરડીઓ દ્વારા। આપણા ભારત દેશની સૌથી મોટામાં મોટી સંસ્થા છે જેનું નામ છે ડીઆરડીઓ। તો અત્યારે આ નિર્ભય મિસાઇલ વિકસિત કરી છે વિદ્યાર્થી મિત્રો તો યાદ રાખીશું। આગળ જોઈએ બીજો પ્રશ્ન। તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે આ સંગઠનો ખાસ યાદ રાખવાના છે કદાચ 20 જેટલા સંગઠન જે છે તેની માહિતી અવારનવાર જીપીએસસી પૂછે છે અને હાલમાં જે સ્પીપાની પરીક્ષા લેવાઈ હતી તેની અંદર પણ આ એક સંગઠનનો પ્રશ્ન હતો। તો અહીંયા આજે કયું સંગઠન છે? તો અહીંયા આ સંગઠનનું નામ છે આસિયાન સંગઠન। શું નામ છે? આસિયાન સંગઠન। અને તેની વિદ્યાર્થી મિત્રો 28મી બેઠક છે અને આ મંત્રીય સ્તરીય બેઠકમાં ભારત તરફથી કોણે અધ્યક્ષતા કરી આ પ્રશ્ન પૂછાય પરીક્ષાની અંદર। તો અહીંયા ઇમેજમાં જે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો તે આપણા ભારત દેશના રાજ્ય મંત્રી છે રાજકુમાર રંજનસિંહ, રાજ્ય વિદેશ મંત્રી છે રાજકુમાર રંજનસિંહ। તો 28મી આસિયાન સંગઠનની મંત્રી સ્તરીય બેઠકમાં ભારત દેશ તરફથી રાજકુમાર રંજનસિંહે ભાગ લીધો છે। વિદેશ રાજ્યમંત્રી ડોક્ટર રાજકુમાર રંજનસિંહે વિદેશ મંત્રીઓની બેઠકમાં ભારત દેશ તરફથી નેતૃત્વ કર્યું। આપણા ભારત દેશ તરફથી નેતૃત્વ કર્યું અને અહીંયા છે વિદ્યાર્થી મિત્રો આસિયાન। તો આસિયાનનું પૂરું નામ છે એસોસિએશન ઓફ સાઉથ વેસ્ટ એશિયન મિશન નેશન્સ। સદસ્ય દેશ કેટલા છે? તો એક તો છે કંબોડિયા, બ્રુનેઈ, ઇન્ડોનેશિયા, લાઓસ, મલેશિયા, મ્યાનમાર, ફિલિપાઈન્સ, સિંગાપુર, થાઇલેન્ડ અને વિયેતનામ। હવે પરીક્ષાની અંદર પૂછાય કે આસિયાનનું ધ્યેય વાક્ય શું છે, આદર્શ વાક્ય શું છે? તો એક દ્રષ્ટિ, એક ઓળખ અને એક સમુદાય, આ તેનું આદર્શ વાક્ય છે। તો 28મી આસિયાન સંગઠનની મંત્રી સ્તરીય બેઠકમાં ભારત દેશ તરફથી કોણે ભાગ લીધો? તો રાજકુમાર રંજનસિંહ દ્વારા ભાગ લેવામાં આવ્યો છે। ત્રીજા નંબરનો પ્રશ્ન। તો હાલમાં સ્કાય ટ્રેક વર્લ્ડ
एरपोर्ट रेन्किंग एवोर्ड अहीं विद्यार्थी मित्रों वर्ल्ड लेवल शब्द लागेलो छे अहीं याद रखो अहीं स्काई ट्रेक वर्ल्ड एरपोर्ट रेन्किंग एवोर्ड માં ભારત દેશના કયા એરપોર્ટનો સમાવેશ કરવામાં આવેલો છે અહીંયા વિદ્યાર્થી મિત્રો પહેલા છેલ્લી લાઈન તરફ આવો તો વિશ્વમાં પ્રથમ નંબરે કયું એરપોર્ટ છે તો હમાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પૂરા વિશ્વની અંદર આ રેન્કિંગમાં કઈ રેન્કિંગ તો સ્કાય ટ્રેક રેન્કિંગની અંદર હમાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પ્રથમ નંબરે છે અહીંયા આ ઇમેજ મેં મૂકેલી છે વિદ્યાર્થી મિત્રો તે કયું એરપોર્ટ છે આપણા ભારત દેશનું તો દિલ્હી ઇન્ટરનેશનલ એરપોર્ટ एरपोर्ट नु नाम जो पूछवामां आवे तो विद्यार्थी मित्रों याद राखीशुं इंदिरा गांधी इंटरनेशनल एरपोर्ट दिल्ली तो हाल में स्काई ट्रेक वर्ल्ड एरपोर्ट रैंकिंग एवोर्ड में भारत देश ना इंदिरा गांधी एरपोर्ट एरपोर्ट दिल्ली नो समावेश विश्व ना 50 एरपोर्ट में करवामां आवेलो छे एटले के 42वां नंबर पर पूरा विश्वनी अंदर क्यूँ एरपोर्ट है तो दिल्ली राजीव सॉरी इंदिरा गांधी इंटरनेशनल एरपोर्ट दिल्ली एरपोर्ट पूरा विश्व में 42वां नंबर पर है और भारत देश में दिल्ली एरपोर्ट प्रथम नंबर है भारत देश की अंदर प्रथम नंबर है हैदराबाद एरपोर्ट 64वां नंबर पर और महाराष्ट्र 65वां नंबर पर शिवाजी टर्मिनल्स एरपोर्ट 65वां नंबर पर विश्व में प्रथम नंबर है तो विद्यार्थी मित्रों हमाद इंटरनेशनल एरपोर्ट चौथा नंबर प्रश्न जुए तो हाल में रजू कर घरडा लोगना जीवन जीववा गुणवत्ता सूचकांक में प्रथम नंबर क्यू राज्य है અહીંયા વિદ્યાર્થી મિત્રો આ જે બુઝુર્ગ વ્યક્તિ એટલે કે ઘરડા વ્યક્તિને તમે જોઈ રહ્યા છો તે કેટલા ખુશહાલ છે અને આવી ખુશહાલી પ્રદાન કરવા વાળું ઘરડા લોકોને ખુશહાલી પ્રદાન કરવા વાળું ભારત દેશનું પ્રથમ રાજ્ય છે રાજસ્થાન કયું રાજ્ય છે રાજસ્થાન હવે અહીંયા નીચે જુઓ કે 5 મિલિયન વસ્તી ધરાવતા રાજ્યોની શ્રેણીમાં રાજસ્થાન રાજ્ય પ્રથમ ક્રમાંકે છે અને 5 મિલિયન થી ઓછી વસ્તી ધરાવતા રાજ્યોની શ્રેણીમાં હિમાચલ પ્રદેશ પ્રથમ નંબરે છે કયા બેઝ ઉપર આ રેન્કિંગ બહાર પાડવામાં આવી છે તો એક તો છે સામાજિક સુરક્ષા ઘરડા લોકોની આત્મરક્ષણ અને કલ્યાણ વિભાગ સમગ્ર સર્વે કરીને ઘરડા લોકોના જીવન જીવવાના ગુણવત્તા સૂચકાંકમાં પ્રથમ નંબરે કયું રાજ્ય 5 મિલિયન થી ઓછી વસ્તી ધરાવતા રાજ્યોની અંદર તો વિદ્યાર્થી મિત્રો હિમાચલ પ્રદેશ અને 5 મિલિયન થી વધારે વસ્તી ધરાવતા રાજ્યોની અંદર રાજસ્થાન રાજ્ય પ્રથમ નંબરે છે પાંચમો પ્રશ્ન જોઈએ તો કયો રાષ્ટ્રીય નેશનલ પાર્ક સેટેલાઇટ ફોનનો ઉપયોગ કરવા માટે ભારત દેશ તો પ્રથમ નેશનલ પાર્ક બન્યો છે અહીંયા વિદ્યાર્થી મિત્રો ઇમેજની અંદર જુઓ આ છે સેટેલાઇટ ફોન અને આ છે આપણો કાજીરંગા નેશનલ પાર્ક કયો નેશનલ પાર્ક છે કાજીરંગા નેશનલ પાર્ક અને કાજીરંગા નેશનલ પાર્ક શા માટે પ્રખ્યાત છે વિદ્યાર્થી મિત્રો તો એક સિંગડાવાડા શું યાદ રાખીશું એક સિંગડાવાડા ઘેંડા માટે કયો નેશનલ પાર્ક પ્રખ્યાત છે તો કાજીરંગા નેશનલ પાર્ક તો આસામ રાજ્યનો કાજીરંગા નેશનલ પાર્ક સેટેલાઇટ ફોનનો ઉપયોગ કરવા વાળો ભારત દેશનો પ્રથમ નેશનલ પાર્ક બન્યો છે વિદ્યાર્થી મિત્રો આ વિડીયો ઓનલી ફોર તમારા માટે હું મહેનત કરી રહ્યો છું આજે જે 25 પ્રશ્નો બંધારણમાં મૂકવામાં આવેલા છે તે 25 પ્રશ્નોમાંથી એક પ્રશ્ન 100% આવનારી પરીક્ષામાં પૂછાઈ શકે છે આ મહેનત તમારા માટે છે વિદ્યાર્થી મિત્રો કોઈ પણ જાતની શરમ રાખ્યા વગર અહીંયા જે ગુરુ જે અહીંયા તમારા સમક્ષ રોજ લેક્ચર લેતા હોય તો તમે જે તમારી યુટ્યુબની ચેનલ ઉપર કોમેન્ટ થતી હોય અને જે લાઈક થતી હોય તેના ઉપર તેની અંદર આત્મવિશ્વાસ જાગતો હોય અને આ વિડીયોની જે માહિતી મૂકેલી છે એનાથી પણ 10 ગણી સારી માહિતી બીજા દિવસે એ ટીચર મૂકશે માટે કહું છું કે યુટ્યુબની ચેનલ ઉપર કોમેન્ટ જરૂર કરવાની કોઈ પણ કોમેન્ટ તમે કરી શકો છો અને લાઈક તો જરૂર કરવાની છે વિદ્યાર્થી મિત્રો તો અહીંયા યાદ રાખીશું આસામ રાજ્યનો કાજીરંગા નેશનલ પાર્ક જે છે તે સેટેલાઇટ ફોનનો ઉપયોગ કરવા વાળો ભારત દેશનો પ્રથમ નેશનલ પાર્ક બન્યો છે છઠ્ઠો પ્રશ્ન તો હાલમાં અહીંયા છે વિદ્યાર્થી મિત્રો આદિત્ય શ્રીવાસ્તવ અને તેમની પુસ્તક કઈ છે તો વાયરસથી વેક્સિન સુધી નામની પુસ્તકનું વિમોચન કોણે કર્યું તો ઇમેજની અંદર વિદ્યાર્થી મિત્રો અહીંયા જે બાજુમાં ઊભા છે તેમનું નામ છે આદિત્ય શ્રીવાસ્તવ અને આ છે મધ્યપ્રદેશ રાજ્યના મુખ્યમંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણ તો શિવરાજસિંહ ચૌહાણ દ્વારા આદિત્ય શ્રીવાસ્તવની બુક છે જેનું નામ છે વાયરસથી વેક્સિન સુધી ને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા રિલીઝ કરવામાં આવી છે હવે જો શિવરાજસિંહ ચૌહાણની વાત થતી હોય તો આવનારી પરીક્ષાઓમાં એક પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો પૂછાય આપણા ગુજરાત લેવલનો કે સુરતની અંદર હાલમાં જે દાંડી યાત્રા યોજાઈ હતી કઈ જગ્યાએ તો સુરત સુરતની અંદર હાલમાં દાંડી યાત્રા જે યોજાઈ હતી તેમાં કોણે ભાગ લીધો હતો તો શિવરાજસિંહ ચૌહાણ કોણ છે મધ્યપ્રદેશના મુખ્યમંત્રીએ ભાગ લીધો હતો ડીવાયએસઓના પેપરમાં ઓરેકલ કેરિયર એકેડેમીનો એક પ્રશ્ન પૂછાયો હતો
કે બ્લુ ફ્લેગ શું છે બ્લુ ફ્લેગ સર્ટિફિકેટ મેળવવા વાળું ભારત દેશનું અરે સોરી ગુજરાત રાજ્યનું કયો બ્રિજ છે વિદ્યાર્થી મિત્રો તો તેનું નામ પણ શિવરાજસિંહ ચૌહાણ ઉપર છે દ્વારિકાની અંદર આવેલો છે તેનું નામ છે શિવરાજપુર બ્રિજ શું નામ છે શિવરાજપુર બ્રિજ અને વિદ્યાર્થી મિત્રો આ ઓરેકલ કેરિયર એકેડેમીનો પ્રશ્ન ડીવાયએસઓની પરીક્ષામાં પૂછાયો હતો તમે પેપર ચેક કરી શકો છો તો આ હતી છઠ્ઠા પ્રશ્નની માહિતી જોઈએ આગળ સાતમા નંબરનો પ્રશ્ન જુઓ આંતરરાષ્ટ્રીય યુવા દિવસ ઉપર વિજ્ઞાન ભવન નવી દિલ્હીમાં આયોજિત રાષ્ટ્રીય યુવા પુરસ્કાર કાર્યક્રમમાં મધ્યપ્રદેશ રાજ્યના કયા વ્યક્તિને સન્માનિત કરવામાં આવ્યા છે આ દિવસ વિદ્યાર્થી મિત્રો આપણા માટે બહુ મહત્વનો છે પરીક્ષાની અંદર કદાચ પૂછાય કે કયા દેશમાં સૌથી વધારે યુવાન બળ છે તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો પૂરા એશિયાની અંદર આપણા ભારત દેશનું યુવા બળ સૌથી પ્રખ્યાત છે આપણા ભારત દેશનું યુવા બળ સૌથી પ્રખ્યાત છે આગળ તો અત્યારે શું છે કે રાષ્ટ્રીય યુવા પુરસ્કાર તો વિદ્યાર્થી મિત્રો એ છે શુભમ ચૌહાણ અને હિમાંશુ ગુપ્તા બંનેને આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે તો ભારત દેશના ખેલ મંત્રી કોણ છે અનુરાગ ઠાકુર દ્વારા આંતરરાષ્ટ્રીય યુવા દિવસ વિજ્ઞાન ભવન દિલ્હી ખાતે જે આયોજિત કરવામાં આવ્યો તેની અંદર રાષ્ટ્રીય યુવા પુરસ્કાર કાર્યક્રમમાં મધ્યપ્રદેશ રાજ્યના અહીંયા વિદ્યાર્થી મિત્રો રાયસેન આવશે શું આવશે રાયસેન જિલ્લાના શુભમ ચૌહાણ અને જબલપુરના હિમાંશુ કુમાર ગુપ્તાને રાષ્ટ્રીય યુવા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે અહીંયા આ બે પોઈન્ટ યાદ રાખવાના છે મધ્યપ્રદેશનો રાયસેન જિલ્લો છે તેમનું નામ છે શુભમ ચૌહાણ અને અહીંયા છે જબલપુર તો જબલપુરના કોણ છે હિમાંશુ કુમાર ગુપ્તા આ બંનેને સંયુક્ત રીતે રાષ્ટ્રીય યુવા પુરસ્કાર આપવામાં આવ્યો છે કઈ જગ્યાએ તો દિલ્હીની અંદર કેન્દ્રીય યુવા અને રાજ્ય મંત્રી શ્રી ઉષા શર્મા અને સંયુક્ત રાષ્ટ્ર સંઘના સ્થાનીય સંયોજક પણ હાજર રહ્યા હતા ઇમેજની અંદર તમે જોઈ શકો છો તો આ હતો સાતમો પ્રશ્ન આઠમા પ્રશ્નની માહિતી જોઈએ તો હાલમાં મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા મધ્યપ્રદેશના કયા ખેલાડીને ડીએસપીના પદ ઉપર નિયુક્ત કરવામાં આવ્યા છે અહીંયા છે વિદ્યાર્થી મિત્રો ડીએસપીનું પદ છે બહુ ઊંચું પદ છે અને અહીંયા મિત્રો નિયુક્તિ કરવામાં આવી છે વિવેક સાગરની કોની વિવેક સાગરની તો મધ્યપ્રદેશ રાજ્યના મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા હોકીના મહાન ખેલાડી વિવેક સાગરને ડીએસપીના પદ ઉપર નિયુક્ત કરવામાં આવ્યા છે અહીંયા વિવેક સાગર છે વિદ્યાર્થી મિત્રો ઓલિમ્પિકની અંદર ભાગ લેવાવાળા હોકી ટીમના ખેલાડી હતા જેમનું નામ છે વિવેક સાગર તો આ હતી આઠમા પ્રશ્નની માહિતી આગળ જોઈએ તો નવમા નંબરનો પ્રશ્ન જુઓ કે 72મા વન મહોત્સવની ઉજવણી મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી દ્વારા 14મી ઓગસ્ટ એટલે કે આજના દિવસે કઈ જગ્યાએ કરવામાં આવી રહી છે તો વિદ્યાર્થી મિત્રો વલસાડ જિલ્લો કઈ જગ્યાએ ગુજરાત રાજ્યનો વલસાડ જિલ્લો અને વલસાડ જિલ્લામાં 72મા વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે અને આપણું વન કયું વનમાં જઈ રહ્યું છે તો વિદ્યાર્થી મિત્રો 72મા વન મહોત્સવની ઉજવણી મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના કલ ગામ ખાતે કરવામાં આવી રહી છે અને બીજો એક પોઈન્ટ નોટ્સ કરી લેજો કે આ વર્ષે ગુજરાત રાજ્યના સ્વતંત્રતા દિવસની ઉજવણી જૂનાગઢ ખાતે કરવામાં આવશે કઈ જગ્યાએ 75મા સ્વતંત્રતા દિવસની ઉજવણી જૂનાગઢ ખાતે કરવામાં આવશે હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ બંધારણના અતિ મહત્વપૂર્ણ પ્રશ્નો છે અને આ 25 પ્રશ્નોની અંદરથી 100% એક પ્રશ્ન આવનારી બિન સચિવાલય તલાટીને કોન્સ્ટેબલની પરીક્ષામાં પૂછાશે તો પહેલો પ્રશ્ન જુઓ કે ભારતીય સંવિધાનના કયા આર્ટિકલમાં અનુસૂચિત જાતિઓ માટે રાષ્ટ્રીય કમિશન અંગેની જોગવાઈ કરવામાં આવેલી છે અહીંયા અનુચ્છેદ પૂછવામાં આવી રહ્યો છે તો આપણો જવાબ આવશે અનુચ્છેદ નંબર 338 સી ઓપ્શન આપણો સાચો છે બીજા નંબરનો પ્રશ્ન છે કે ભારતના કયા રાષ્ટ્રપતિએ તેમને મળેલી વિશેષતા પોકેટ વીટો અંતર્ગત સંસદ પસાર કરેલ બિલ લાંબા સમય સુધી પોતાની પાસે રાખ્યું હતું તો આ રાષ્ટ્રપતિનું નામ છે જ્ઞાની જેલસિંહ શું નામ છે જ્ઞાની જેલસિંહ ભારતના કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ દ્વારા કઈ સંસ્થાનો ઓડિટ કરવામાં નથી આવતું કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ દ્વારા વિદ્યાર્થી મિત્રો મ્યુનિસિપલ અંતર્ગત સંસ્થાઓ છે તેનું ઓડિટ કરવામાં નથી આવતું મ્યુનિસિપલ અંતર્ગત સંસ્થાઓ આગળ જોઈએ તો ચોથા નંબરનો પ્રશ્ન છે યોગ્ય જોડકા અહીંયા જોડવાના છે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણો જવાબ આવશે ડી શું જવાબ આવશે અહીંયા આપણો જવાબ આવશે ડી આગળ પાંચમા નંબરનો પ્રશ્ન જુઓ યોગ્ય જોડકા જોડો પાંચમા નંબરના પ્રશ્નની અંદર છે યોગ્ય જોડકા જોડો
અહીંયા વિદ્યાર્થી મિત્રો ચોથા પ્રશ્નની અંદર આપણો જવાબ ડી છે, અહીંયા તમે જોડકા પોતે જોડી લેજો, આ ડી જવાબ આપણો છે। અને પાંચમા નંબરનો પ્રશ્ન છે, યોગ્ય જોડકા જોડવાના છે રાજ્યના એડવોકેટ જનરલ, સંસદની રચના, વડી અદાલતોની રચના, અનુસૂચિત વિસ્તારો અને આદિજાતિ વિસ્તારો વહીવટ, આર્ટિકલ નંબર। તો વિદ્યાર્થી મિત્રો આ જોડકા પણ તમે પોતે જોડી લેજો। અહીંયા આપણો જવાબ છે એ, શું જવાબ આવશે અહીંયા, અહીંયા આપણો જવાબ આવશે એ, આ જોડકા પણ તમે જોડી લેજો। હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન જોઈએ, તો રાજ્યોની વિધાનસભાઓમાં એંગ્લો ઇન્ડિયન કોમનું પ્રતિનિધિત્વ બાબતની જોગવાઈ ભારતીય સંવિધાનના કયા આર્ટિકલ અંતર્ગત કરવામાં આવી છે। અહીંયા છે એંગ્લો ઇન્ડિયન કોમ। તો છઠ્ઠા પ્રશ્નની અંદર આપણો જવાબ આવશે 333, શું જવાબ આવશે 333। સાતમા નંબરનો પ્રશ્ન, ભારત સરકાર દ્વારા એનાયત થતા પદ્મ એવોર્ડ માટે જે નામોની પસંદગી કરવામાં આવે છે તે સમિતિનું ગઠન કોના દ્વારા કરવામાં આવે છે। તો વિદ્યાર્થી મિત્રો વડાપ્રધાન શ્રી કોણ છે, આપણા ભારત દેશના વડાપ્રધાન શ્રી દ્વારા કરવામાં આવે છે। હવે આઠમો પ્રશ્ન છે કે સંઘની રાજ્ય ભાષા દેવનાગરી લિપિ વાળી હિન્દી રહેશે, આ પ્રકારની જોગવાઈ ભારતીય સંવિધાનના કયા આર્ટિકલમાં કરવામાં આવેલી છે, આઠમો પ્રશ્ન। તો અહીંયા વિદ્યાર્થી મિત્રો નોટ્સ કરી લેજો, આર્ટિકલ નંબર 343, શું જવાબ આવશે આર્ટિકલ નંબર 343। નવમો પ્રશ્ન, ભારતીય સંવિધાનના કયા આર્ટિકલમાં કટોકટીની ઉદ્ઘોષણાની જોગવાઈ કરવામાં આવેલ છે, નોટ્સ કરો, ડી આર્ટિકલ નંબર 352, શું જવાબ આવશે આર્ટિકલ નંબર 352। દસમો પ્રશ્ન, ભારતના એક રાષ્ટ્રપતિ રહેશે, ભારતીય સંવિધાનના કયા આર્ટિકલમાં આ જણાવેલું છે, ભારત દેશના એક જ રાષ્ટ્રપતિ રહેશે તેવું ભારતીય સંવિધાનના કયા આર્ટિકલની અંદર જણાવવામાં આવેલું છે। તો દસમા પ્રશ્નની અંદર વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવશે આર્ટિકલ નંબર 52, આર્ટિકલ નંબર 52 ની અંદર જણાવવામાં આવેલું છે। અગિયારમો પ્રશ્ન, ભારતીય બંધારણ અનભ્યે લોકસભામાં એંગ્લો ઇન્ડિયન કોમના પ્રતિનિધિત્વની નિયુક્તિ તથા આર્ટિકલ કયા આર્ટિકલ અંતર્ગત કરવામાં આવેલી છે, તેમની જે નિયુક્તિ છે અહીંયા શું શબ્દ છે, એંગ્લો ઇન્ડિયન કોમના પ્રતિનિધિત્વની નિયુક્તિ કયા આર્ટિકલ અંતર્ગત કરવામાં આવેલી છે, અગિયારમો પ્રશ્ન। તો તેનો જવાબ છે આર્ટિકલ નંબર 331, શું જવાબ છે 331। બારમો પ્રશ્ન, ભારતીય સંસદમાં પબ્લિક એકાઉન્ટ કમિટી કુલ કેટલા સભ્યોની બનેલી હોય છે, તો અહીંયા નોટ્સ કરો વિદ્યાર્થી મિત્રો, 22 સભ્યોની બનેલી હોય છે, કેટલા 22 સભ્યોની બનેલી હોય છે। અંદમાન અને નિકોબાર કેન્દ્ર શાસિત પ્રદેશ કયા ઉચ્ચ ન્યાયાલયના ક્ષેત્રાધિકારમાં આવે છે, એટલે કે અંદમાન નિકોબાર કેન્દ્ર શાસિત જે પ્રદેશ છે તે કયા હાઈકોર્ટ ની અંદર આવે છે, તો વિદ્યાર્થી મિત્રો નોટ્સ કરો, કલકત્તા હાઈકોર્ટ, શું જવાબ આવશે કલકત્તા હાઈકોર્ટ। આગળ ચૌદમો પ્રશ્ન, ભારતીય બંધારણીય સભામાં કયા દિવસે જનગણ મન અને વંદે માતરમને રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન તરીકે જાહેર કરવામાં આવ્યા હતા, તો વિદ્યાર્થી મિત્રો નોટ્સ કરો, 24/1/1950, 24/1/1950। ભારતીય બંધારણના આર્ટિકલ નંબર 143 અને રાષ્ટ્રપતિ જ્યારે ઉચ્ચતમ ન્યાયાલયનો અભિપ્રાય માંગે છે ત્યારે ભારત સરકારનું પ્રતિનિધિત્વ કોણ કરે છે, તો અહીંયા જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો સોલિસિટર જનરલ, શું જવાબ આવશે સોલિસિટર જનરલ। સર્વોચ્ચ ન્યાયાલયે પ્રતિપાદિત કરેલો કાયદો ભારતના રાજ્ય ક્ષેત્રની અંદર તમામ ન્યાયાલયને બંધન કરતા રહેશે, આ પ્રમાણે જોગવાઈ ભારતીય બંધારણના કયા આર્ટિકલમાં કરવામાં આવેલી છે, તો આર્ટિકલ નંબર 141, અહીંયા વિદ્યાર્થી મિત્રો 141 છે। 1946 માં મળેલ ભારતની સૌ પ્રથમ બંધારણ સભાના કાર્યકારી અધ્યક્ષનું નામ શું હતું, તો તેમનું નામ હતું ડોક્ટર સચ્ચિદાનંદ સિન્હા। 18મો પ્રશ્ન, આર્ટિકલ ખાલી જગ્યાથી દરેક વ્યક્તિને ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર મળેલ છે, ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર આર્ટિકલ નંબર વિદ્યાર્થી મિત્રો 25-28। કયા પ્રધાનમંત્રીના કાર્યકાળ દરમિયાન મંડલ આયોગની રચના કરવામાં આવી હતી, 19મો પ્રશ્ન, તો અહીંયા જવાબ આવશે મોરારજી દેસાઈ। ભારતીય બંધારણમાં કયા સુધારા અનવ્યે સંવિધાનના આમુખમાં સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક અને લોકશાહી પ્રજાસત્તાક એવા શબ્દો ઉમેરવામાં આવ્યા, તો 20મા નંબરની અંદર આવશે વિદ્યાર્થી મિત્રો 42મો બંધારણીય સુધારો, મિની બંધારણ, શું કહેવામાં આવે છે મિની બંધારણ। ભારતના બંધારણની કલમ ખાલી જગ્યાથી તમામ નાગરિકોને સમાનતાનો મૂળભૂત અધિકાર મળેલો છે, તો 21મા પ્રશ્નની અંદર વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે 15। 22મો પ્રશ્ન જોઈએ,
तो नवा करवेरा नाखवा अथवा हयात करवेरा में वधारो घटाड़ो करवा माटे जरूरी प्रस्ताव संसद सामे मुकवा माटे खाली जग्यानी मंजूरी लेवी जरूरी छे। 22मो प्रश्न, तो अहींया जवाब आवशे राष्ट्र प्रमुख, कोनी? राष्ट्र प्रमुख। 23मो प्रश्न, आपणी प्रजाने अपायेला वचन अने संस्कारी दुनिया साथेना करार आ वाक्य बंधारणमां दर्शावेला मूलभूत अधिकारो माटे जणाव्युं हतुं? तो जवाब आपो विद्यार्थी मित्रों, अहींया जवाब आवशे 23मो प्रश्ननी अंदर आपणो जवाब छे डॉक्टर एस राधाकृष्णन। शो जवाब आवशे? डी एस राधाकृष्णन आपणो जवाब छे। 24मो प्रश्न, भारतीय बंधारणीय सभा में राष्ट्रगीत और राष्ट्रगान क्या दिवसे स्वीकार कर हम जो 24/1/1950। छेल्लो अने 25मो प्रश्न, के भारत में सर्वोच्च न्यायालय के हाईकोर्ट न उद्घाटन क्यारे करवामां आवे? सॉरी, भारत में सर्वोच्च न्यायालय उद्घाटन क्यारे करवामां आव्युं हतुं? तो विद्यार्थी मित्रों 28/1/1950। तो जवाब आवशे 28/1/1950। तो आ हती करंट अफेयर्स अने जीके ना महत्वपूर्ण प्रश्नोनी माहिती। आ बंधारणना जे प्रश्नो विद्यार्थी मित्रों तमारी समक्ष जे मुकवामां आवेला छे, आ प्रश्नोमांथी 100% आवनारी माटे आवनारी परीक्षाओमां 100% आ प्रश्नोमांथी प्रश्न पूछाई शके छे। तो तमारे जो आनो स्क्रीनशॉट लेवो होय अथवा जो तमे नोट्स बनावता होय तो तेनी अंदर आ 25 प्रश्नों नोट्स करी लेजो। आ महत्वना प्रश्नों छे अने अगाउनी परीक्षाओमां यूपीएससी लेवल सुधी अने जीपीएससी लेवल सुधी कोन्स्टेबल सुधी आ प्रश्नों पूछायेला छे अने आवनारी परीक्षाओमां पण पूछाई शके छे। तो आ वीडियो ने लाइक अने कॉमेंट जरूरथी करजो। मळीशुं आवतीकाले नेक्स्ट लेक्चरनी अंदर। जय हिंद, जय भारत।